ચેનલ મન કિચન। આજે આપણે જોવાના છીએ ઉત્તર ગુજરાતની ટ્રેડિશનલ ડીશ જે ખૂબ ટેસ્ટી બને છે, ઈનો સોડા નાખ્યા વગર કે આથો લાયા વગર, અને ઢોકળા ખાંડવીને ભૂલાવી દે તેવી ટેસ્ટી બનવાની છે। 5 જ મિનિટમાં આપણે દહીં વડીની રેસીપી જોઈ લઈએ। સૌથી પહેલા એક વાસણમાં હું 1 બાઉલ જેટલો બેસન લઈશ, 1 બાઉલ દહીં લેવાનું છે, હાફ બાઉલ જેટલું પાણી લેવાનું છે। હવે આને રવૈયાથી અથવા બ્લેન્ડરથી ઝેરી લેવાનું છે। ગાંઠા ના રહે એ રીતે મેં સારી રીતે ઝેરી લીધું છે। સાઈડમાં એક નાનું બાઉલ લેવાનું છે, એમાં 1 ટીસ્પૂન જેટલું લસણ અને મરચાંની પેસ્ટ લેવાની છે। 1 મરચું લીધું છે અને 4 કળી લસણ લીધું છે। હાફ ટીસ્પૂન કરતાં થોડું ઓછું એવું લાલ મરચું પાવડર લેવાનું છે। હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન કરતાં ઓછી એવી હળદર લેવાની છે। 1 ટીસ્પૂન કરતાં થોડું ઓછું એવું મીઠું લેવાનું છે। આમાં હું હવે 3 ચમચી જેટલું પાણી એડ કરીશ, 2 થી 3 ચમચી અબાઉટ લઈ શકો છો। મિક્સ કરી લઈએ। ગેસ ઓન કરીને એક કડાઈ ગરમ કરવા મૂકવાની છે, એમાં 2 ટેબલસ્પૂન જેટલું હું તેલ ગરમ કરવા મૂકીશ। હાફ ટીસ્પૂન રાઈ એડ કરીએ, 1/4 ટીસ્પૂન અજમો, 1/4 ટીસ્પૂન હિંગ। સાઈડમાં આપણે આ પાણીમાં મસાલા કર્યા છે એ એડ કરી અને તરત જ ઢાંકણ ઢાંકી દેવાનું। હવે આ મસાલા શેકાઈ ગયા છે, તરત જ આ મિશ્રણ એડ કરી લઈએ અને એને ફાસ્ટ આ રીતે હલાવ્યા કરવાનું છે। મિશ્રણ જે તપેલીમાં ચોંટ્યું છે એમાં મેં થોડું પાણી એડ કરી અને એ પણ હું આમાં એડ કરી લઈશ। આ રીતે એકદમ ચલાવ્યા કરવાનું છે, ગાંઠા ના પડે એનું ધ્યાન રાખવાનું છે। એકદમ ફટાફટ આ રેસીપી બની જાય છે। હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર દહીંવડીનું મિશ્રણ આપણું ઘટ થઈ ગયું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ। થાળીને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે, આ મિશ્રણ એમાં લઈ લઈએ, બધું જ પાથરી લઈએ। તાવીતાની મદદથી મેં આ રીતે પાથરી લીધું છે। હવે વાટકીને મેં પાછળથી તેલવાળી કરી લીધી છે, એનાથી થોડું આ રીતે પ્રેસ કરી લઈએ। દહીંવડી ઠંડી થાય એટલે કટ કરી લઈએ। દહીંવડીને હવે કટ કરી લઈએ। દહીંવડીને ઠંડી થતાં વાર નથી લાગતી, તરત કટ કરી લઈએ। સર્વ કરીએ। તમે જોઈ શકો છો। સો ફ્રેન્ડ્સ, દહીંવડી આપણી સાવ થઈ ગઈ છે, ખૂબ ટેસ્ટી બની છે। તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ।